ચામડી કે પક્ષી નથી તો જનાવર. જનાવર કામ આવશે તો પડશે. હા આપણને ક્રિયામાં ગણાય આમાં ન ગણાય. હા બોલ. કૂતરો, બિલાડી, ચામાચીડિયા, બકરી, ગધેડો, ઘેટું, ગાય, ભેંસ, ઊંટ, ઘોડો, ઘોડી. આમાં આવશે ચાવડી. આમાં નહીં, આમાં બધામાં એમાં ચામાચીડિયા હોય જ. આ ઉંદેડો હાલ ચૂપ છે. વાઘ, જીરાફ, હાથી અને સિંહ, સસલો અને દીપડો, ચિત્તો, વાંદરો, ગરુડ, ડાયનાસોર,